દુધિયો બાજરો એવું કદાચ નામ પણ નહીં સાંભળ્યું હોય, અને નામ સાંભળ્યું હશે ને તો ચાખ્યું નહીં હોય. વર્ષો જૂની શિયાળામાં બનતી કેલ્શિયમ અને આયર્નથી ભરપૂર ખૂબ સરળ અને ફક્ત એક જ બાઉલ આ દુધિયો બાજરો ખાઈએ ને તો પેટ ભરાઈ જાય, સાથે આખા દિવસની શક્તિ પણ પૂરી પાડે તેવો આજે ખૂબ જ સરળ અને સાત્વિક દુધિયો બાજરો બનાવીએ. અહીં મેં 1 કપ આખો બાજરો લીધો છે. દુધિયો બાજરો મારે સવારે બનાવવો હતો, માટે મેં રાત્રે ઠંડા પાણીમાં બાજરાને ધોઈ અને સાફ કરી લીધા પછી 8 થી 9 કલાક પલાળ્યો હતો, અને અત્યારે પલળી ગયેલા બાજરાને કુકરમાં ઉમેરી 1 ગ્લાસ પાણી ઉમેર્યા પછી 4 થી 5 સીટી કરી લીધી છે અને બાફી લીધો છે. અહીં બાજરો હાથ વડે પ્રેસ કરતા એકદમ સરસ પ્રેસ થઈ જાય તેવો બફાઈ ગયો છે. તો હવે આ બફાયેલા આખા બાજરાને આપણે ગેસની લો ફ્લેમ પર રાખેલી એક કઢાઈમાં ઉમેરી દેવાનો છે. ધીમે ધીમે કરતા કાણાવાળા ચમચાથી પાણી નીતારતા જઈશું અને નીતારેલા બાજરાને કઢાઈમાં ઉમેરી દેવાનો છે. અહીં હવે બધો બાજરો કઢાઈમાં ઉમેરાઈ ગયો છે. કઢાઈ ગરમ જ છે, તો હવે બફાયેલા આ બાજરામાં 1 ગ્લાસ જેટલું મલાઈવાળું દૂધ ઉમેરી દેવાનું છે. બાજરામાં દૂધ ઉમેરાઈ ગયું છે, તો હવે એક વખત ચમચા વડે બધું મિક્સ કરી દેવાનું છે, એટલે બાજરો અને દૂધ છે તે એકબીજામાં મિક્સ થઈ જાય અને ઉકળવા માંડે. શિયાળો આવતા જ આપણે આપણી થાળીમાં ઘઉં જેટલું જ બાજરાને સ્થાન આપીએ છીએ. તેનું કારણ એ પણ છે કે બાજરો શિયાળામાં શરીરને અંદરથી ગરમ રાખે છે. વળી કેલ્શિયમ અને આયર્નથી ભરપૂર બાજરો એ સાંધાના દુખાવા, શરીરમાં થતી લોહીની કમીને દૂર કરે છે. માટે જો પ્રેગ્નેન્ટ લેડી હોય ને તે રોજની 2 બાજરાની રોટલી ખાઈને તો તેને કેલ્શિયમ અને આયર્નની ગોળી લેવાની જરૂર નથી પડતી. તેની સાથે વજન ઉતારવા માટે બાજરો ખૂબ આશીર્વાદરૂપ છે, કારણ કે ગ્લુટન ફ્રી બાજરામાં ભરપૂર ફાઇબર હોય છે, જેથી પચવામાં લાભકારી અને કોલેસ્ટ્રોલ લેવલ કંટ્રોલ કરે અને પેટ પણ ભરેલું રાખે છે. સાથે જ્યારે બાજરામાં દૂધ ઉમેરીએ ને એટલે દૂધના બીજા અનેક ગુણો સાથે તે પ્રોટીનથી ભરપૂર હોય છે, જેથી દુધિયો બાજરો બન્યા પછી લો કેલરી સાથે કેલ્શિયમ, આયર્ન અને પ્રોટીનથી ભરપૂર એક સંપૂર્ણ ખોરાક બને છે. માટે શિયાળામાં ઘરના બધા માટે આ દુધિયો બાજરો ખૂબ ફાયદાકારક છે. સાથે બાળકને જન્મ આપ્યા પછી માતાને રોજિંદા ખોરાકમાં જો આ દુધિયો બાજરો 1 બાઉલ આપવામાં આવે ને તો માતામાં નવી શક્તિનો સંચાર થાય છે. તેની સાથે તેને આવતા દૂધમાં ગુણવત્તા અને પ્રમાણમાં પણ વધારો થાય અને બાળક પણ મજબૂત બંધારણ સાથે હૃષ્ટપુષ્ટ બને છે. અહીં બાજરો દૂધમાં ઉકેળતા આશરે 12 થી 15 મિનિટ જેવો સમય થઈ ગયો છે, અને હવે દૂધનું પ્રમાણ પણ ઘટ થઈ એકદમ મલાઈદાર થઈ ગયું છે, અને દૂધમાં બાજરો બફાય અને થોડો ફૂલ્યો પણ છે. આ બાજરાને પ્રેસ કરતા તે ઇઝીલી મેશ પણ થઈ જાય છે. બસ દૂધ સાથે આ મિશ્રણ આવું ઘટ થઈ જાય ને એટલે હવે આ ઉકળતા મિશ્રણમાં 2 ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈશું. ખાંડને પણ આ મિશ્રણમાં મિક્સ કરી દેવાનું છે. ખાંડ ઉમેર્યા પછી બાજરો બફાતા મને હજી પણ દૂધ થોડું એવું ઓછું લાગ્યું, એટલે મેં વધુ 1/4 કપ દૂધ આ મિશ્રણમાં ઉમેરી દીધું છે. દૂધ ઉમેર્યા પછી માત્ર 1 મિનિટ ફરી થોડું એવું મિશ્રણ ઉકાળશું. પહેલાના સમયમાં તો બાજરો પલાળી અને પછી ડાયરેક્ટ દૂધમાં ઉમેરી અને બફાવા દેવાતો, પણ એ રીતે બાજરો ચડતા ખૂબ સમય લાગે છે, એટલે આજે આપણે અહીં કુકરમાં બાજરો બાફી અને ઉમેર્યો છે, જેથી દુધિયો બાજરો થોડો જલ્દી બની જાય. અહીં હવે ફરી આ મિશ્રણ ઉકળવા લાગ્યું છે, તો તેમાં 1 એલચીનો પાવડર ઉમેરી દઈશું, જેથી દુધિયો બાજરો થોડો ફ્લેવરવાળો બને. ફરીથી એક વખત મિક્સ કરશું. અહીં જો ડ્રાય ફ્રૂટનો પાવડર કે તેના ટુકડા ઉમેરવા હોય ને તો તે પણ ઉમેરી શકાય છે, પણ મેં આજે વર્ષો જૂની ઓરિજિનલ રીત સાથે એકદમ સરળ રીતે દુધિયો બાજરો બનાવ્યો છે. હવે બનેલા દુધિયા બાજરાનો ગેસ બંધ કરી દઈશું અને તેને ડીશમાં સર્વ કરશું. મેં પહેલી વખત આ દુધિયો બાજરો બનાવ્યો ને ત્યારે મારા મનમાં પણ એમ થતું હતું કે ખબર નહીં આ દુધિયો બાજરો સ્વાદમાં કેવો લાગશે અને ભાવશે કે નહીં, પણ બનાવી અને જ્યારે ચાખ્યો ને તો ખીર અને બાસુંદીથી પણ વધારે સ્વાદિષ્ટ, એકદમ ક્રીમી દૂધ સાથે અને બાજરાની મીઠાશ સાથે ખરેખર અદ્ભુત સ્વાદનો આ દુધિયો બાજરો બન્યો. હવે ડીશમાં પીરસેલા દુધિયા બાજરાને બદામની સ્લાઇસ વડે ગાર્નિશ કરી લઈશું. આ દુધિયો બાજરો ગરમ તો એકદમ સરસ સ્વાદમાં લાગે જ છે, પણ ઠંડો દુધિયો બાજરો પણ એનાથી વધુ સ્વાદિષ્ટ લાગે છે. સાથે બાળકને જન્મ આપ્યા પછી માતા માટે એક ઉત્તમ ખોરાક સાબિત થાય છે. તો ફ્રેન્ડ્સ, જો ક્યારેય ના બનાવ્યો હોય ને તો શિયાળામાં અત્યારે જરૂરથી આ દુધિયો બાજરો બનાવજો અને તેના ઉત્તમ ગુણ મેળવજો. સાથે આ વર્ષો જૂની રેસીપી તમને કેવી લાગી ને તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. વળી આવી નવી અને જૂની રેસીપી જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળશું આવી અનેક નવી અને જૂની ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.